હિપ એટલે થાપાનો ભાગ કહેવાય અને થાપામાં ઘણા પ્રકારની સમસ્યા થઈ શકે. અલગ અલગ એજ ગ્રુપમાં અલગ અલગ પ્રકારની સમસ્યા થઈ શકે. પીડિયાટ્રિક પેશન્ટ જે 18 વર્ષની નાની ઉંમરના પેશન્ટ છે તે લોકોમાં ઈજાથી લઈને ઇન્ફેક્શનથી લઈને લોહી ફરતું ઓછું થાય તેના લીધે હિપની અંદર સોજો આવી શકે અને હિપ જોઈન્ટ એમાં દુખાવો થતો હોય છે, ચાલવામાં તકલીફ પડે ને લંગડાઈને ચાલે. પણ આપણે યુઝ્યુઅલી અડલ્ટની વાત કરીએ તો યંગ અડલ્ટ્સની અંદર એવાસ્ક્યુલર નેક્રોસિસ એટલે લોહીનું પ્રમાણ જ્યારે ગોળાને ઓછું મળે એટલે એ ગોળાનો આકાર બદલાઈ જાય અને તે સાંધો બોલ એન્ડ સોકેટ જોઈન્ટ જેવું કામ ન કરી શકે અને એમાં દુખાવો થાય ને માણસ ખોડાઈને કે લંગડાઈને ચાલે. જેમ ઉંમર વધે ઓસ્ટિયોપોરોસિસ થાય, સાથે સાથે સંધિવા કે આર્થરાઇટિસ થાય. તેના લીધે બી હિપ જોઈન્ટ્સ નો આકાર બદલાઈ જાય કે એની ઉપરનું કાર્ટિલેજ ખરાબ થાય અને તે બી એક દુખાવાનું કારણ કે લંગડાઈને ચાલવાનું કારણ બની શકે. જે બી પેશન્ટને હિપમાં તકલીફ હોય તે દુખાવો સાથે જ આવે એટલે એ દુખાવો થાય અને દુખાવાની સાથે સાથે ખોડાઈને કે લંગડાઈને ચાલે. અને જેવું એને અર્લી સ્ટેજમાં પ્રોબ્લેમ ચાલુ થાય તે પેશન્ટ તરત ડોક્ટર પાસે આવી જ જાય, કેમ કે એને પેઇન એની સાથે સાથે થાપાની મૂવમેન્ટ પેઇનફુલ થઈ જાય, પગ પર પૂરો વજન નહીં આપી શકે અને લંગડાઈને ચાલે. આટલા બધા કારણો કીધા, તેમાંથી સૌથી પહેલા ડોક્ટરને કયા ઉંમરમાં છે અને કયા કારણ હોઈ શકે એ જાણવું જરૂરી છે. એમાં એની હિસ્ટ્રી લેવામાં આવે, પેશન્ટને એક્ઝામિન કરવામાં આવે, પેશન્ટના અમુક ઇન્વેસ્ટિગેશન્સ કરવામાં આવે, જેમાં એક્સરે, સીટી સ્કેન અને MRI બ્લડ ઇન્વેસ્ટિગેશન્સ કરવામાં આવે. એમાં ઇન્ફેક્શન છે કે તે સિવાય બીજો કોઈ અલગ પ્રકારનો સંધિવા છે એ બધું રૂલ આઉટ કરીને પછી જે બી એનું કારણ હોય એ પ્રકારથી એનું ટ્રીટમેન્ટ પ્રોટોકોલ નક્કી કરવામાં આવે. હિપ રિપ્લેસમેન્ટ એટલે હિપની એવી સર્જરી છે જેની અંદર જ્યારે ગોળો કારણસર ઈજાના કારણ કે સંધિવાના કારણ કે એવાસ્ક્યુલર નેક્રોસિસના કારણ જ્યારે ગોળ આકાર એનું બગડી જાય, પેશન્ટને બહુ જ દુખાવો થતો હોય, લંગડાઈને ચાલતો હોય, ત્યારે ગોળો કાપીને એની જગ્યાએ સ્ટીલનો જોઈન્ટ બેસાડવામાં આવે. બે પ્રકારનો હિપ રિપ્લેસમેન્ટ હોય. એક હેમી એટલે અડધું ભાગ હોય જેમાં ખાલી ફક્ત ગોળો નાખવામાં આવે, અને બીજું ટોટલ હિપ રિપ્લેસમેન્ટ જેની અંદર જે કટોરીનો ભાગ હોય, એસિટાબુલમનો ભાગ હોય, તે ભાગ બી બદલવામાં આવે છે. એટલે ડિપેન્ડિંગ ઓન કે કયા એજ ગ્રુપનું પેશન્ટ છે ને શું કારણસર છે, હિપ રિપ્લેસમેન્ટ કયા પ્રકારનું કરવાનું, અડધું કરવાનું કે પૂરું કરવાનું, એ નક્કી કરવામાં આવે છે. સારી રીતના કરેલું હિપ રિપ્લેસમેન્ટ હોય, જેની લાઈફ હમણાં આપણને 20 થી 25 વર્ષ સુધી મળતી હોય, પેશન્ટ એની કાળજી રાખતો હોય, તો એનું નોર્મલ જીવન આરામથી કાઢી શકે. યુઝ્યુઅલી થોડુંક એને નીચે પલાથી મારીને બેસવાનું કે નીચે બેસવાનું થોડુંક રેસ્ટ્રિક્શન હોય, એ સિવાય બીજું કોઈ રેસ્ટ્રિક્શન ના હોય. સમસ્યાઓના ઘણા બધા કારણ હોય. નોર્મલ હિપમાં ઈજા ન થાય એવું ધ્યાન રાખવાનું. પેશન્ટને આલ્કોહોલિઝમ, સ્મોકિંગ, સ્ટીરોઇડ્સ આ બધા કારણથી જ્યારે એવાસ્ક્યુલર નેક્રોસિસ એટલે લોહીનું પ્રમાણ ગોળા પર ઓછું થાય, એવું બધું ન કરવું જોઈએ જેનાથી લોહી પર ગોળા ઉપર લોહીનું પ્રમાણ ઓછું થાય ને એ ગોળાની ગોળ આકાર ડેમેજ થાય. એટલે એ બધા પ્રિવેન્ટિવ મેજર્સ છે. પોતે લાઈફસ્ટાઈલ એક્ટિવ રાખે, ડાયાબિટીસ હોય કે થાઇરોઇડ હોય, વિટામિન ડી ડેફિશિયન્સી હોય, B12 ડેફિશિયન્સી હોય, એ બધાને કંટ્રોલ કરવાનું, સનલાઇટ એક્સપોઝર રાખવાનું, દરેક પ્રકારની એક્સરસાઇઝીસ કરવાની, પોતાને હેલ્ધી રાખવાનું. જો એવું બધું રાખે, વજન બહુ ના વધારે, તો એ પેશન્ટને યુઝ્યુઅલી હિપની સમસ્યાથી બચી શકે. કોઈ બી પ્રકારનો જ્યારે થાપાની અંદર એમને પ્રોબ્લેમ હોય તો એનું કારણ જાણી લેવું જરૂરી છે. અને દરેક
હિપની અંદર આર્થરાઇટિસ હોય, સંધિવા હોય તો દર વખતે જોઈન્ટ રિપ્લેસમેન્ટ જ કરવું એવું જરૂરી નથી. જોઈન્ટ રિપ્લેસમેન્ટ વગર બી આપણે થોડોક સાંધાની અંદર વા હોય તો ગમે તે રીતે ફિઝિયોથેરાપી કરીને એને બીજી બધી દવાઓ કરીને બી જીવન આગળ ચલાવી શકીએ.